नमस्कार विद्यार्थी मित्रों, केविनी क्लास यूट्यूब चैनल में आप मित्रों हूँ हार्दिक स्वागत करूँ छूँ। आज मित्रों बात करीशू अपने जुलाई मासनी अंदर जो एकम कसोटी आयोजन करेल है सरकारश्री द्वारा, जेनी अंदर मित्रों 25 गुण की जी एकम कसोटी धोरण 5 विषय गणित लेवानी है, जेनी अंदर मित्रों तमारो पेपर केव पूछाय छे तेनी आपणे संपूर्ण जानकारी मेळवाना छीए। मित्रों विडियो चालू करता पहला जो तमे अपनी चेनल में नवा आवेला छो तो अपनी चेनल नीचे जे लाल कलर नो सब्सक्राइब नो बटन आपेलू छे तेना उपर डबल क्लिक करी चेनल ने सब्सक्राइब करी लीजिए, जेथी करी धोरण 5 नो जे के विडियो अपनी चेनल में मूकीए छे जे तमने मित्रों सौ प्रथम मळी रहे। विडियो गमे तो लाइक करजो, तमारा मित्रों सुधी आ विडियो अवश्य शेयर करजो। पढ़ाई में आपको आता है कोई डाउट्स तो 5 सेकंड में डाउट नेट के साथ करो नहीं आउट, बस अपने सवाल के फोटो खींचो क्रॉप करो और तुरंत वीडियो से सॉल्यूशन पाओ। फिर चाहे आपका सवाल फिजिक्स केमिस्ट्री मैथ्स बायोलॉजी सीबीएसई यूपी बिहार मध्य प्रदेश अथवा अन्य स्टेट का बोर्ड का हो, यहाँ तक कि कक्षा 6 से 12वीं IIT जीव और नीट का सवाल हो, सभी सवाल के वीडियो सॉल्यूशन 5 सेकंड में आपको मिलेगी डाउट नेट ऐप्स पर। इसके साथ ही डाउट नेट ऐप्स पर इंडिया के नंबर 1 डेली ऑनलाइन वीडियो क्लासेस वो भी इंग्लिश और हिंदी मीडियम में जहाँ पूरा कोर्स पढ़ाया जा रहा है, तो जाकर इन कोर्स का हिस्सा बनिए और डाउटनेस ऐप्स इंस्टॉल कीजिए। तो सामयिक मूल्यांकन कसोटी धोरण 5 विषय गणित अंदर मित्रों जी तमारे 25 गुण एकम कसोटी 1 कलाक अंदर घरे बेसीने लखवानी छे, जेनी अंदर प्रश्न नंबर 1 आपेलो छे, माग्या मुजब जवाब लखवाना छे। तो पहलो प्रश्न छे, 2 अंकनी सौथी नानी संख्या में 10 90 उमेरता कई संख्या मळे? तो 2 अंकनी सौथी नानी संख्या एटले मित्रों 10 संख्या थाय अने तेनी अंदर तमारे 90 उमेरवाना छे, तो 10 नी अंदर 90 उमेरशो एटले मित्रों तमारो जे जवाब छे ते 100 मळी जशे। तेवी रीते मित्रों तमारे उतरता क्रम में गोठवाना छे। अहींया मित्रों उतरता क्रम आपेलू छे 364 647 746 अने 674। तो अहींया मित्रों सौ प्रथम उतरता क्रम में जो गोठवो होय तो सौथी प्रथम जो मोटी संख्या होय छे ते आवे छे, पछी तेथी नानी संख्या, तेथी नानी अने एनाथी नानी संख्या, ते ए रीते मित्रों उतरता क्रम में आपणे गोठवी अने जे मित्रों उतरतो क्रम गोठवानो होय छे। बीजू है, एक ट्रक में केरीना 3000 बॉक्स सामाय तो केरीना 9000 बॉक्स सामवा के ट्रक की जरूरत पड़े? तो मित्रों अपने खबर है कि 9000 बॉक्स सामवा है, तो एक बॉक्स एक केरीना ट्रक में मित्रों 3000 सामता हो तो तमारे अहीं मित्रों 3000 है एटले अहीं उड़ी गया 3 तारी 9 थी गया एटले केटला बॉक्स के ट्रक जोशे 3 ट्रक, तो 3 ट्रक की जरूरत पड़े। आग जोशू चौथों से 2 3 8 अंकों में एवं कई संख्या मिले कि जेने 2 वड़े भागता शेष 1 वे, तो एना माटे मित्रों संख्या बनावी पड़ से एनी वे 2 वड़े भागवा पड़ से संख्या 1 वे ते शेष गणवामां आवे छे। तो आ रीते मित्रों जवाब लखवानो छे। पांचमू है, एक वर्ग में 40 बाळको छे, दरेकनी एक नोटबुक अने 2 पेन आपवा माटे केटली नोटबुक अने पेन जोईए? तो अहींया 40 बाळको छे, दरेकने एक नोटबुक आपवामां आवे छे एटले 40 नोटबुक थई अने 2 पेन आपवामां आवे छे एटले 40 × 2 = 80 एम 80 बॉल पेनो थशे। तो आनो मित्रों तमारे सरवाळो करी देवानो छे, तो सरवाळो करशो एटले मित्रों तमारो जे जवाब छे ते 120 आवी जशे। प्रश्न नंबर 2 छे, माग्या मुजब जवाब लावाना छे। अहींया पहेलू छे, एक वर्तुळनी त्रिज्यानुं एक बिंदु वर्तुळनुं केन्द्र होय तो बीजू बिंदु खलक्या ઉપર હોય? તો મિત્રો એક બિંદુ છે વર્તુળનું કેન્દ્ર હોય તો બીજું બિંદુ ક્યાં હોય? વર્તુળ ઉપર હોય છે, તો એ રીતે તમારે લખવાનું છે। બીજું છે, જો વર્તુળનો વ્યાસ 5 સેન્ટીમીટર હોય તો ત્રિજ્યા ખલક્યા થાય? મિત્રો વ્યાસ આપેલો છે 5 સેન્ટીમીટર, તો તમારે ત્રિજ્યા શોધવાની છે। તો ત્રિજ્યાનું સૂત્ર છે, ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2। અહીંયા મિત્રો આ રીતે તમે સૂત્રનો ઉપયોગ કરી અને આ જે છે તે ત્રિજ્યા શોધી લેવાની છે। એટલે વ્યાસ એ મિત્રો ત્રિજ્યા કરતાં કેવો હોય છે? ડબલ હોય છે, અને ત્રિજ્યા એ વ્યાસ કરતાં અડધી હોય છે, તો યોગ્ય જવાબ આપવાનો રહેશે। ત્રીજું છે, કોઈપણ વર્તુળને ખલક્યા કેન્દ્ર હોય તો મિત્રો કોઈપણ વર્તુળ હોય એને તમારે એક જ કેન્દ્ર હોય છે। ચોથું છે, 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોરી તેના વ્યાસનું માપ જણાવવાનું છે। મિત્રો તમારે ફૂટપટ્ટીની મદદથી તમારે અહીંયા મિત્રો 3 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોરવાનું છે અને એનું વ્યાસ છે એનું માપ લખવાનું છે। તો મિત્રો અહીંયા ત્રિજ્યા કરતાં વ્યાસ ડબલ હોય છે એટલે એનું માપ તમને ખબર જ હશે કે 3 નું ડબલ 6 થાય છે, તો 6 વ્યાસ આવતો હોય છે। પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે। અહીંયા પહેલું છે મિત્રો, અહીંયા પરિમિતિ તમારે શોધવાની છે, હદની લંબાઈ છે। અહીંયા 4 સેન્ટીમીટર છે તો નીચે પણ 4 સેન્ટીમીટર આવશે, અહીંયા 1 સેન્ટીમીટર છે તો અહીંયા પણ 1 સેન્ટીમીટર મિત્રો આવે છે, આ બાજુ 9 છે તો અહીંયા પણ 9 સેન્ટીમીટર આવશે। અહીંયા કેટલી થશે? તો અહીંયા સૌ પ્રથમ આપણે શોધી લઈએ છીએ કે અહીંયા 1 સેન્ટીમીટર છે, અહીંયા 1 છે અને 1 અહીંયા છે, તો આમ આખું ગણીએ તો 3 સેન્ટીમીટર થાય, તો અહીંયા પણ 3 સેન્ટીમીટર થશે। હવે મિત્રો અહીંયા 3 સેન્ટીમીટર, 9 સેન્ટીમીટર, 9 સેન્ટીમીટર, અહીંયા 1 છે, અહીંયા 1 છે, 4 4 અને 1, તો આનો તમારે મિત્રો શું કરવો પડે? સરવાળો કરવાનો છે, અને સરવાળો જે આવે તે તમારી હદની લંબાઈ થશે।
તેવી રીતે અહીંયા મિત્રો 3 સેન્ટીમીટર આપેલું છે ઉપર, તો અહીંયા પણ નીચે 3 સેન્ટીમીટર થાય છે. હવે આના જેટલું જ મિત્રો આ માપ તમને લાગી રહ્યું છે તો 3 સેન્ટીમીટર આ પણ થાય. જો આ 3 હોય તો આ પણ 3 થશે, અને આ 3 હોય તો અહીંયા પણ 3 થશે, અને અહીંયા પણ 3 થશે. તો દરેકનો મિત્રો તમારે અહીંયા જે 3 મળ્યા છે, કેટલી બાજુ છે ત્રિકોણની, તો અહીંયા તમારે બાજુ ગણી લેવાની છે. તો એક બાજુ 2, 3, 4, 5 અને 6, તો 3 × 6 કરી દેશો એટલે તમારી જે હૃદયની લંબાઈ છે તે મળી જશે, જે 6 × 3 = 18 થાય છે. અહીંયા મિત્રો ત્રીજું છે, તમને એ આકૃતિ આપેલી છે, આ બાજુ બી આકૃતિ આપેલી છે, એની અંદર આકારમાં એમાં સમાયેલા ચોરસની સંખ્યા તમારે શોધીને ગણવાની, અહીંયા લખવાની છે. અહીંયા મિત્રો તમે ચોરસ કેટલા છે એની અંદર એ ગણવાના છે આ રીતે, અને ગણી અને મિત્રો તમારે અહીંયા લખી લેવાના છે, અને આકાર બીમાં પણ ચોરસની સંખ્યા કેટલી છે તે ગણીને લખવાની રહેશે. ચોથું છે અહીંયા મિત્રો, 1 સેન્ટીમીટર આપેલું છે માપ, તો આવા કેટલા ચોરસ છે તો તમારે ગણવા પડે, કારણ કે 1 ચોરસની અંદર 4 સેન્ટીમીટર માપ થશે. આ બાજુ મિત્રો જોઈએ તો અહીંયા 1 સેન્ટીમીટર છે, તો અહીંયા 1 થશે, 1 અહીંયા થશે, અહીંયા 4 થઈ ગયા, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16 થાય. તો એ રીતે તમારે મિત્રો 16 અહીંયા જે કુલ છે હદ થશે, 16 સેન્ટીમીટર થશે. આગળ છે મિત્રો પાંચમું છે, તમને આપેલ ચોરસની 1 સેન્ટીમીટરના માપના કેટલા ચોરસ સમાય, તો અહીંયા તમને જોઈશું તો મિત્રો આ એક આના જેટલું જ એક ચોરસ અહીંયા બની જાય છે. તો 1, 2, 3, 4 આ બાજુ છે, 1, 2, 3, 4 આ બાજુ છે, તો 4 × 4 કરશો એટલે તમારા જે ચોરસ છે તે મળી જશે. પ્રશ્ન નંબર 4 છે, પેટર્ન જોવાની છે અને તે મુજબ ખાના ભરવાના છે. અહીંયા મિત્રો 10 છે, 20 છે, 30 છે, તો અહીંયા 40 આવશે, અહીંયા 50 આવશે, અહીંયા અ છે, બ છે, ક છે, તો અહીંયા ડ આવે છે, અને અહીંયા ઈ. આ રીતે પેટર્ન આગળ પૂર્ણ કરવાની છે. અહીંયા મિત્રો 1 ફૂલડું છે, 2 ફૂલડા છે, 3 છે, તો અહીંયા 4 ફૂલડા આવશે, અને અહીંયા 5 આવશે. એ રીતે પેટર્ન આગળ વધારવાની રહેશે. અહીંયા મિત્રો એ આપેલો છે, ડબલ બી છે, એ છે, તો અહીંયા મિત્રો તમારે ડબલ બી કરવો પડે છે. અહીંયા જોઈશું તો 2 છે, 4 છે, 6, તો મિત્રો અહીંયા બેકી સંખ્યા 40 છે. તો તમારે જે રીતે અહીંયા વર્તુળ છે, અહીંયા ત્રિકોણ છે અને ચોરસ છે, તો આપણે અહીંયા પાછો શું કરવું પડશે, વર્તુળ કરવો પડશે, અને અહીંયા મિત્રો બેકી સંખ્યામાં ચાલવાનું છે, પછી અહીંયા તમારે ત્રિકોણ કરવો પડશે, અને અહીંયા પણ બેકી સંખ્યામાં ચાલવાનું છે. આ રીતે પેટર્ન આગળ વધવાની છે. અહીંયા જોઈશું તો ઉપર તીર છે, આ બાજુ છે, અહીંયા આ બાજુ છે, તો અહીંયા આ બાજુ તીર મારવું પડશે, પાછો અહીંયા ઉપર આવશે, તો આ રીતે તીર પણ મારવાના છે. પ્રશ્ન નંબર 5 છે, એક શાળાના બાળકોને પસંદ પ્રાણીઓનું કોષ્ટક આપેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા મિત્રો પસંદ કરેલા પ્રાણીઓ છે તો વાઘ, સિંહ અને જીરાફ છે. જ્યારે બાળકો છે તો અહીંયા 45 બાળકોને વાઘ પસંદ છે, 15 બાળકોને સિંહ અને 15 બાળકોને જીરાફ પસંદ છે. તો કુલ કેટલા બાળકો છે, તો અહીંયા મિત્રો તમે ગણશો 45 વત્તા 15 વત્તા 15, તો તમારો જે જવાબ છે મિત્રો અહીંયા આવી જશે 75. બીજું છે, કયા પ્રાણીઓ બાળકોને સરખા પસંદ છે, તો અહીંયા તમે જોશો સિંહ અને જીરાફ છે એ સરખા પસંદ છે. ત્રીજું છે, સિંહ પસંદ કરતા બાળકો કરતાં વાઘ પસંદ કરતા બાળકો કેટલા વધારે છે, તો તમે જોશો કે સિંહ 15 પસંદ કરે છે, વાઘ છે તે મિત્રો 45 પસંદ કરે છે, એટલે 30 છે એ સંખ્યા વધારે છે વાઘની. સિંહ અને જીરાફ પસંદ કરતા બાળકોની કુલ સંખ્યા કેટલી છે, તો તમે જોઈ રહ્યા છો કે સિંહ અને જીરાફ 15 15 એટલે 30 થશે. 5મું છે, કુલ બાળકોમાંથી વાઘ પસંદ કરતા બાળકોનું પ્રમાણ કેટલું છે, તો મિત્રો તમારે અહીંયા 75માંથી 45 માઇનસ કરે અને વાઘનું પ્રમાણ શોધવાનું છે. તો અહીંયા મિત્રો તમારો આજે પ્રશ્નપત્ર પૂરું થાય છે. આશા છે કે તમને આપણો વિડીયો ગમ્યો જશે, અને વિડીયો ગમે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.